એક નદીમાં આમ મૃગલાનું બચ્ચું જાતું હતું, નદી પાર કરતું હતું, એમાં સામેથી મગર આવી આમ નદીમાં, અને માં મૃગલાના બચ્ચાની પાછળ હતી. એ જોઈ ગઈ કે મગર આવે છે, એટલે એકદમ દોડતી દોડતી મૃગલી એ મગરની પાસે ગઈ. આમ મગર અહીંયા અહીંયા આમ બચ્ચું હતું, આમ મગર આમ હાલી આવતી હતી, એટલે વચમાં આવડી આ દોડતી દોડતી મગરના મોઢા પાસે ગઈ અને અહીંયા ઊભી રહી ગઈ. મગર આવી અને આ મૃગલીને પકડી લીધી અને આ બચ્ચું બારું નીકળી ગયું. પોતાના બચ્ચાને બચાવવા મૃગલીએ પોતાના પ્રાણ દઈ દીધા. આ ભારત દેશના કે દુનિયાના મા બાપ છે ભાઈ. દીકરાઓ માટે પોતાના પ્રાણ દેવા પણ તૈયાર થાય એ દાદા દાદીને મા બાપ છે. આ ભીષ્મની કથા જો. એક શેર મને નાનો એવો યાદ આવ્યો છે, બહુ સરસ છે, કે આમ દાદા ભીષ્મને લગતો છે, કે ભીષ્મ અર્જુન માટે બોલતા હોય ને એવો આમ શેર છે, કે એક ટાઇલવાળા ભાઈને માથામાં મચ્છર કવડી ગયો. ટાઇલ આખી આખી ટાઇલ માથામાં, એમાં મારું મચ્છર કવડે વારે વારે. એટલે પછી શેર બોલ્યો મચ્છરને લક્ષ્યમાં રાખીને, કે મચ્છરને મુજે કાંટા, મચ્છરને મુજે કાંટા, એટલે મચ્છર મને કવડ્યું એમ, મચ્છરને મુજે કાંટા વો ઉસકા જુનૂન થા, એની અર્થથી મારે કવડવું જ એમ, એટલે એનું જનૂન હતું. મચ્છરને મુજે કાંટા વો ઉસકા જનૂન જુનૂન થા, હમને ખુજાયા, એટલે મેં આમ ખજવાડ્યું હોય કેમ, હો અમારા શકુન થાય, એ અમારું ભાઈ હતું કે હું ખજવાડ્યું એમ. ખજવાળવાની મજા હોય, કોકને ખ થઈ હોય એને પૂછ્યો, લ્યો એ આમ ખજવાળવાની મજા હોય, દાદર થઈ હોય, એટલે આ ભાઈ આમ આમ કેવો હળવાશથી લઈ લીધું. તમે છો મચ્છરને મુજે કાંટા વો ઉસકા જુનૂન થા, હમને ખુજાયા વો હમારા શુકુન થા, હમ ચાહતે તો મચ્છર કો માર સકતે થે કિંતુ નહીં મારા, ક્યોંકિ ઉનકી રગો મેં ભી હમારા ખૂન થા. હમ ચાહતે તો ઉનકો માર સકતે થે લેકિન નહીં મારા, ક્યોંકિ ઉનકી રગો મેં ભી હમારા ખૂન થા. દાદા ભીષ્મમ બોલતા હોય ને એવું લાગે ને, ધારે તો અર્જુનને મારી શકતા હતા દાદા ભીષ્મ, પણ દાદા ભીષ્મ એ માર્યા નહીં, હું કરવા કે એની રગમાં અમારું ખૂન, એ અમારા સંતાનો. અને આ મા બાપને દાદા દાદી છે કે દીકરાઓના રક્ષણ માટે પોતાની જિંદગીને આખી આહુતિ આપી દે. અને એટલા માટે આપણી ભારતીય સંસ્કૃતિ બોલે માતૃદેવો ભવ પિતૃ દેવો ભવ. દુઃખી ન કરતા, તમને બધાને મારી વિનંતી છે, એ લાંબુ કાંઈ તમારી પાસે ખર્ચા નહીં કરાવે, પણ બા બાપુજીની અને દાદા દાદીની સાસુ સસરાની આમ આમ ભગવાનની જેમ સેવા કરવી જોઈએ, એનો અંતરાત્મા રાજી થવો જોઈએ. આજે કે કાલે હું પધરામણી ગયો તો એક ભાઈની ઘરે દાદા હતા, તો દાદા એમ કહેતા હતા છોકરાઓ અમારી બહુ સેવા કરે. દાદાના આંખમાં આમ હર્ષના આંસુ આવી ગયા, અમારે અમારી છોકરાઓ બહુ સેવા કરે છે, કે આ દાદા રાજી થવા જોઈએ, બા બાપુજી રાજી થવા જોઈએ, એને એમ થવું જોઈએ કે અમારા દીકરાઓ બહુ સેવા કરે છે. ભાગ નો પાડવા, વારા નો કાઢવા, બા બાપુજીના વારા કાઢવા હોય તો આમ પડાપડી થવી જોઈએ, બાપુજી મારી ઘરે, બાપુજી મારી ઘરે. અને અને આ આ કંઈ આપણે ઉપકાર કરવાની વાત નથી, આ વાવવાનું છે ભાઈ. આજ આપણે આંબા વાવશું તો એના ફળ આપણને જ આવવાના પાછા.